નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું સામાજિક વિજ્ઞાનની અંદર ધોરણ 10માં પ્રકરણ 15 આર્થિક વિકાસ. પ્રકરણ 15 આર્થિક વિકાસ એક અર્થશાસ્ત્રનો વિભાગ આવે છે. તમારા માટે કદાચ નવો વિષય એવો અર્થશાસ્ત્ર, જેમાં આર્થિક બાબતોનો અભ્યાસ કરવામાં આવે. દેશનો, રાષ્ટ્રનો વિકાસ, આવક જાવક, પછી બધા વહીવટો, આ બધું અર્થશાસ્ત્રમાં આવે છે. તો અહીંયા જે અર્થશાસ્ત્રની વાત કરવામાં આવી છે, અર્થશાસ્ત્રના બેઝિક નિયમો, બેઝિક અર્થશાસ્ત્રની વાત આપણે કરવાની છે ને આપણે શીખવાનું છે. આપણે દેશનું અર્થતંત્ર કઈ રીતે ચાલે, કઈ રીતે ચલાવવામાં આવે છે, એની જો સામાન્ય માહિતી મેળવવી હોય તો અર્થશાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી છે. તો અહીંયા આપણે બેઝિક અર્થશાસ્ત્ર તમારે આવે છે અભ્યાસમાં, 2-3 પાઠ આવે છે, એમાં બેઝિક અર્થશાસ્ત્રની માહિતી આપી છે. તો આપણે એ જોવાનું છે આર્થિક વિકાસ. આર્થિક વિકાસ કોને કહેવાય, આર્થિક વિકાસ કઈ રીતે થાય, અને આપણા દેશનો આર્થિક વિકાસ કેટલો છે. જુદા જુદા દેશનો વિકાસ કોઈનો ઝડપથી થાય છે, કોઈનો ધીમી ગતિથી થાય છે. તો આવું કેમ? પછી આપણે જો કોઈ દેશ ગરીબ છે અથવા તો વિકાસ થતો નથી, તો એનું કારણ શું? કોઈ દેશનો વિકાસ થઈ ગયો છે જેને વિકસિત રાષ્ટ્ર કહેવાય. અમુક દેશોનો વિકાસ ચાલુ છે, વિકાસશીલ રાષ્ટ્ર કહેવાય. તો આવા બધા સ્ટેપ કઈ રીતે આવે, શા માટે આવે, એની બેઝિક માહિતી અહીંયા આપી છે ને આપણે જાણવાનું છે કે આવું કેમ બને છે. તો આપણે એમાં જોઈએ આર્થિક વિકાસ. આર્થિક વિકાસ એટલે ખાસ કરીને અર્થ, પૈસા. આપણે બધા પૈસાને માન આપીએ છીએ કે રૂપિયા વધવા જોઈએ, વિકાસ થવો જોઈએ, રૂપિયા વધે તો જ આપણે સાધન સુવિધા સગવડ વધે, એને આર્થિક વિકાસ કહીએ છીએ. તો આવા આર્થિક વિકાસ તો બધાએ કરવો જોઈએ. કોઈને એવું ન હોય કે મારે વિકાસ નથી કરવો, પણ છતાં પણ દરેકનો વિકાસ એક સરખો થતો નથી. દરેક વ્યક્તિનો, કુટુંબનો કે રાષ્ટ્રનો આપણે લઈએ તો દરેકના વિકાસમાં તફાવત જોવા મળે છે. તો અહીંયા આપણે રાષ્ટ્રની વાત કરવાની છે, રાષ્ટ્રનો વિકાસ. આર્થિક વિકાસ જે અહીંયા વાત કરવાની છે એ રાષ્ટ્રને લગતી છે. તો એમાં જોઈએ કે આર્થિક વિકાસનો ખ્યાલ, કે આર્થિક વિકાસ કોને કહેવાય, આપણે વિકસિત છે એવું ક્યારે કહેવાય. તો એની શરતો છે કે આર્થિક વિકાસ એટલે દેશની રાષ્ટ્રીય આવકમાં સતત વધારો થાય. બીજું છે દેશની માથાદીઠ આવકમાં વધારો થાય. અને ત્રીજું, લોકોના જીવન ધોરણમાં સુધારો થાય. આ 3 મુદ્દા મહત્વના છે. આ 3 મુદ્દા જો આપણને લાગુ પડતા હોય, આપણી આવક વધે, માથાદીઠ આવક વધે અને જીવન ધોરણ સુધરે, તો આપણે વિકસિત રાષ્ટ્રમાં આવીએ, તો આપણો વિકાસ થયો છે એમ કહી શકાય. આ છે આર્થિક વિકાસનો ખ્યાલ, કે એક તો દેશની આવકમાં સતત વધારો થવો જોઈએ. બીજું, દેશની માથાદીઠ આવક. હવે માથાદીઠ આવક કઈ રીતે ગણવી, શું કરવું, આપણે પછી જોઈએ. પછી લોકોનું જીવન ધોરણ સુધરે, કે આપણી પાસે સુખ સુવિધા સગવડ વધે. આ જો 3 મુદ્દાઓ હોય, આપણને લાગુ પડતા હોય આપણા દેશને, તો આપણે આર્થિક વિકાસ કર્યો કહેવાય. પછી જોઈએ કે આ જ મુદ્દાને સમજીએ કે રાષ્ટ્રીય આવક. તો દેશની કુલ જે આવક છે, આપણા દેશની ઘરેલું આવક જેને કહેવાય, એવી કુલ આવક છે એને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે. દેશની, આખા દેશની વર્ષ દરમિયાન જે કંઈ આવક થાય એને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે. તો આ રાષ્ટ્રીય આવક વધવી છે. બીજું એવું છે માથાદીઠ આવકમાં વધારો. તો એ કઈ રીતે ગણતરી કરવી, તો એની વાત છે માથાદીઠ આવક આપણે કઈ રીતે ગણી શકીએ કે જોઈ શકીએ. તો એમાં દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી માથાદીઠ આવક મળે છે. આ ખાસ યાદ રાખજો. માથાદીઠ આવક કઈ રીતે નક્કી થાય, કે દેશની કુલ આવક એને ભાગ્યા દેશની કુલ વસ્તી, એટલે માથાદીઠ એક વ્યક્તિની આવક મળે. બીજું એક ઉદાહરણ આપો કે આપણા કુટુંબની અંદર 5 સભ્ય છે, 2 સભ્ય કમાય છે. આ 2 સભ્ય વર્ષ દરમિયાન 5 લાખ કમે છે. તો આ 5 લાખને આપણે 5 સભ્ય છે કુટુંબના, તો 5 વડે ભાગવા, અને જે કંઈ આવે એ 5 સભ્યોની માથાદીઠ આવક ગણાય. સમજાય છે? આ રીતે
દેશની માથાદીઠ આવક નક્કી થાય છે તો એમાં વૃદ્ધિ થાય તો આપણે વિકાસ કર્યો કહેવાય. પછી ત્રીજી બાબત આવે છે લોકોનું જીવન ધોરણ સુધારો. વ્યક્તિને જે જીવન જરૂરી વસ્તુઓ છે, જીવન ધોરણ માટે જે આવશ્યક ચીજ વસ્તુઓ છે મળી રહે એને જીવન ધોરણ કહેવામાં આવે. એમાં ખાસ કરીને જોઈએ તો દરેક વ્યક્તિને અનાજ, કપડાં, વીજળી, શિક્ષણ, આરોગ્ય આવી સેવાઓ પૂરી પડે ત્યારે વિકાસ થયો કહેવાય, અથવા તો જીવન ધોરણ સુધાર્યું કહેવાય, તો જીવન ધોરણનો વિકાસ થયો કહી શકાય. કે જેને અનાજ મળી રહે, રહેઠાણ મળી રહે, કપડાં મળી રહે, શિક્ષણ, આરોગ્ય આવી જે પાયાની બાબતો છે એમાં વધારો થાય, લોકોને એની સગવડ મળે, એને જીવન ધોરણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બાબતો હોય ત્યારે આપણે આર્થિક વિકાસ કર્યો એમ કહી શકાય. ત્યાર પછી જોઈએ આર્થિક વિકાસમાં આવક, માથાદીઠ આવક કે રાષ્ટ્રીય આવકને જીડીપી તરીકે ઓળખવામાં આવે છે. અને આપણી રાષ્ટ્રીય આવક દર વર્ષે વધે છે. જીડીપી ગ્રોસ આવક જેને કહેવામાં આવે, રાષ્ટ્રની ગ્રોસ આવક છે એ દર વર્ષે વધે છે અને એના અંદાજ કરવામાં આવે છે, આંકડા કાઢવામાં આવે છે. તો છેલ્લા આંકડા પ્રમાણે 2015-16ની અંદર જોઈએ તો આપણા દેશની રાષ્ટ્રીય આવક હતી 1,35,67,192 કરોડ રૂપિયા. આ છે આપણી રાષ્ટ્રીય આવક. દર વર્ષે રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે, વધારો થતા માથાદીઠ આવક વધે, જીવન ધોરણ વધે. આ રીતે આપણો દેશ છે અત્યારે વિકાસશીલ તરીકે ઓળખવામાં આવે છે, વિકસિત નથી. આપણો ભારત દેશ છે વિકાસશીલ રાષ્ટ્રની વ્યાખ્યામાં આવે છે. તો આ રીતે આપણે રાષ્ટ્રીય વિકાસની વાત કરીએ, આર્થિક વિકાસની વાત કરીએ. ત્યાર પછી જે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ, આ બે શબ્દો છે આમ તો સમાન લાગે છે પરંતુ એમાં તફાવત છે. આર્થિક વિકાસ કોને કહેવાય, વૃદ્ધિ કોને કહેવાય, તો તમારી ટેક્સ્ટ બુકમાં પણ 2-3 મુદ્દા આપ્યા છે. અહીંયા આપણે તફાવતના રૂપમાં એને સમજવાનો છે. આર્થિક વિકાસ શું છે, વૃદ્ધિ શું છે, એને તફાવતના રૂપમાં સમજીએ તો સરળતાથી યાદ રાખી શકાય. એમાં જોઈએ આર્થિક વિકાસ એ ગુણાત્મક પ્રક્રિયા છે અને આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક પરિસ્થિતિ છે. ગુણાત્મક એટલે વિકાસ એટલે માની લો કે આપણી પાસે આવક વધે છે, આવક વધી અને આવકના પ્રમાણમાં આપણે કંઈક નવી સુવિધા ખરીદી એ વૃદ્ધિ છે. આવક વધે એટલે વિકાસ થાય પણ આપણે એનો કોઈ ઉપયોગ ન કરીએ, રૂપિયા ભેગા કરીને મૂકી દઈએ તો વૃદ્ધિ થઈ કહેવાય નહીં. વૃદ્ધિ વિકાસનું પરિણામ છે. વિકાસથી જે કાંઈ આપણે નવું કરીએ છીએ એ વૃદ્ધિ છે. બીજો તફાવત છે આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે, આર્થિક વૃદ્ધિ વિકાસ પછીની અવસ્થા છે. જો વિકાસ થાય તો જ વૃદ્ધિ થાય, પહેલા વિકાસ કરવો પડે પછી વૃદ્ધિ થાય. ત્યાર પછી ત્રીજી બાબતો છે કે નવા સંશોધનથી, વૈજ્ઞાનિક સંશોધનોથી આપણે ઉત્પાદનમાં વધારો કરીએ છીએ એને વિકાસ કહેવાય. નવા સંશોધનોથી જે ઉત્પાદનમાં વધારો કરીએ એ વિકાસ છે. દાખલા તરીકે ખેતીના પાકો, ખેતીમાં પહેલા જે ઉત્પાદન, અનાજનું ઉત્પાદન થતું એના કરતાં અત્યારે વધુ થાય છે તો એ એક પ્રકારનો વિકાસ છે. પછી વૃદ્ધિ કોને કહેવાય, તો ઉત્પાદનના સાધનોમાં જે વધારો કરીએ, વૃદ્ધિ કરીએ, વિકાસ કરીએ એને વૃદ્ધિ કહેવામાં આવે છે. ઉત્પાદનના સાધનોમાં થતો વધારો, દાખલા તરીકે ખેતીની જમીન વધારીએ અથવા તો આપણે યંત્રો, ફેક્ટરીઓ વધારીએ, ઉદ્યોગો વધારીએ તો એ વૃદ્ધિ કહેવાય. તો આ રીતે તફાવતની દ્રષ્ટિએ જોઈએ. ત્યાર પછી વિકાસશીલ દેશ અને વિકસિત દેશની વાત કરીએ તો વિકાસશીલ દેશની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ આર્થિક વિકાસ છે. ખાસ આ યાદ રાખજો. વિકસિત અને વિકાસશીલ દેશના સંદર્ભમાં વિકાસ અને વૃદ્ધિ કોને કહેવાય, તો વિકાસશીલ દેશ કે જેને જે વિકાસ કરવો બાકી છે એવા દેશની આવકમાં વધારો થાય એને વિકાસ કહેવાય
પરંતુ જે દેશનો વિકાસ થઈ ગયો છે, વિકસિત દેશ છે, એવા દેશની અંદર આર્થિક વિકાસ થાય તો એ વૃદ્ધિ ગણાય. હા, ખાસ યાદ રાખજો, આર્થિક વિકાસ અને વૃદ્ધિ. તો આ રીતે આર્થિક વિકાસ અને વૃદ્ધિ બંને અલગ ખ્યાલ આપ્યો છે. ત્યાર પછી જોઈએ કે વિકાસલક્ષી અર્થતંત્રના લક્ષણો. વિકાસશીલ રાષ્ટ્રો છે એના લક્ષણો કેવા છે, એની વિશેષતા શું છે એ આપણે જોઈએ. તો એમાં સામાન્ય ઘણા બધા 9 મુદ્દા આપ્યા છે, પરંતુ આપણે 1-2 મુદ્દા જોઈએ અને એની વાત કરીએ. તો સૌ પ્રથમ તો આવે કે માથાદીઠ નીચી આવક. આપણે ગરીબ છીએ અથવા વિકસિત રાષ્ટ્રમાં આવતા નથી, વિકાસશીલમાં આવીએ એનું કારણ છે કે આપણી માથાદીઠ આવક ઓછી છે. ભારતની માથાદીઠ આવક ખૂબ ઓછી જોવા મળે છે. ત્યાર પછી વસ્તી વૃદ્ધિ, કે આપણે જોઈએ છીએ ભારતની વસ્તી, વિકાસશીલ રાષ્ટ્રની વસ્તી વૃદ્ધિ 2% દરે વસ્તી વૃદ્ધિ થાય છે. એનાથી પણ આપણો વિકાસનો જે પથ છે એ ખોરવાય છે. ત્રીજું છે કૃષિ ક્ષેત્ર પર આધારિત. આપણે જે ઉદ્યોગ ધંધાની વાત કરીએ તો આપણા આવા જે દેશો છે વિકાસશીલ દેશ, એના આવકનું સ્ત્રોત કે વ્યવસાય માત્ર ખેતી હોય છે. તો ખેતીની અંદર વાત કરીએ, કૃષિ એટલે ખેતી મુખ્ય આર્થિક પ્રવૃત્તિ હોય છે અને લગભગ 60% જેટલા લોકો ખેતી ઉપર આધારિત હોય છે. રાષ્ટ્રની કુલ આવકના લગભગ 25% હિસ્સો ખેતીમાં ઉપર આધારિત હોય છે. એટલા માટે આવા રાષ્ટ્રો છે એ વિકાસશીલ રાષ્ટ્ર તરીકે ઓળખવામાં આવે છે. ખેતી ઉપર આધાર રાખવો પડે છે. ચોથું છે આવકની વહેંચણી, કે આવકના સાધનો છે એની અસમાનતા હોય છે. અમુક ઉદ્યોગપતિ છે, માની લો વિશ્વના દેશના 50 ઉદ્યોગપતિ છે, એ જ ઉત્પાદન કરે છે, ઉત્પાદનના સાધનો ધરાવે છે. બાકીના જે લોકો છે 80% એની પાસે ઉત્પાદનના સાધનો ખૂબ ઓછા હોય છે. તો એમાં અસમાનતા જોવા મળે છે. ઉત્પાદનના સાધનોમાં વહેંચણીમાં અસમાનતા છે. દેશના ટોચના 20% ધનિક લોકો છે રાષ્ટ્રીય આવકનો 40% હિસ્સો ધરાવે છે. કે ટોચના 20% ધનિક લોકો એવા છે કે આપણી આવકના 40% હિસ્સો ધરાવે છે. 20% લોકો એવા છે ગરીબ લોકો છે કે માત્ર 10% આવક ધરાવે છે. તો આ આવકની અસમાનતા. પછી 5મો મુદ્દો છે બેરોજગારી. તો અત્યારે બેરોજગારીનો પ્રશ્ન આવા રાષ્ટ્રોમાં, વિકાસશીલ રાષ્ટ્રોમાં વધુ જોવા મળે છે. વિકાસશીલ રાષ્ટ્રનું મહત્વનું આ લક્ષણ છે બેરોજગારી. અને બેરોજગારીનું પ્રમાણ જોઈએ તો કુલ શ્રમિકો કરતાં 3% વધુ હોય છે. જે મજૂરો કે શ્રમિકો આપણે જોઈએ છે એના કરતાં 3% વધારે શ્રમિકો છે, એટલે કે આ બેકારી છે, બેરોજગારી છે. અને જુદા જુદા વિસ્તારમાં જુદા જુદા પ્રકારની બેરોજગારી હોય છે. જેમ કે મોસમી બેરોજગારી, કે મોસમ પ્રમાણે કામ મળે ને પછી મળે નહીં. છુપી બેરોજગારી, કે આપણે 2 માણસનું કામ હોય અને ત્યાં 4 માણસો રાખ્યા હોય અને આ 2 માણસોને હટાવી દઈએ વધારાના તો પણ કોઈ ફેર પડે નહીં. એવી બેરોજગારીને છુપી બેરોજગારી છે. ઔદ્યોગિક બેરોજગારી, તો ઉદ્યોગો ધંધા બંધ થઈ અથવા નવી ટેકનોલોજી આવે અને બેકારી ઊભી થાય એને ઔદ્યોગિક બેરોજગારી કહેવામાં આવે છે. તો આ રીતે જોઈએ તો વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો આ 5 મુદ્દા છે. હવે આજે પછી આપણે આગળ જોઈશું બીજા મુદ્દા છે એ આગળ જોઈશું. અત્યારે અહીંયા આટલે સુધી રાખીએ.